ભુવા ધોણે ઘેર જતા રહે રાજુ પ્યોરી ગોદર માતા રબાર્યો દાડો ઉગશે પિયાલા પીવાઈ જાય ઓમ થઈ જાય મામા વધાવો બનાવો ને વેણ ના બના બન્યું બેન બની ગયું મલા રાજો કોઈની બીક નહીં અમે રવાળાની માતા રબારી હું તો વાલો ચોપડો કંદાળાની લઈને બેઠી સુર માર્યો ઓલા હપાડો ના કર્યો તો ના થોત કશું મારી કશું ના થયું રાજો નાચલા રબાર્યો મામા ખબર તને જે તારી હેડંબા વનની માતા શું હાથ જોડ કરતા આવડા છે સાચું મામા ખબર તને હાચું કરતા આવડે જૂઠાને સભામાં ઉભું કરતા આવડે છે બોલો ને કેટલા વર્ષે મળવું ના કેલો આલેલો કાકો જીવતા અને કેતા ખરો ખરો પણ હુકમ થતો નતો સાચી વાત કેટલા વર્ષે આવ્યો ઘણો કરો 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 હું જોગણી થાચી જ મારી હું ને ખબર સાચું માડી એમાં એમ સવાલ બોલું છું કેટલા વર્ષે મળવું આવે ઘણ આવડે માડી અરે બોલો ને ભાઈ ઘણ આવડે માડી એક વખત પેલા 20 વર્ષ 25 વર્ષ 20 વાર ઉપર છે 30 થઈ ગયું એ રાજુ મહેમાનો હમ ખમા કરશો મામા ખબર પેટીમો પેલો માં ચલો અને માતા કે કરતી પેલા થી જોગણીને કહેવાથી 25 વાર ભુવાજી એવો સવાલ બોલે હું મેઢની માતા છું સાચું માડી બાબુશ્રી મારા સવાલ ઓળખજો સાચું રવાળાની રાજુ માતા મામા